नमस्कार इंडिया न्यूज गुजरात में आपनु स्वागत छे। आप जोई रह्या छो चर्चा नी हरणे। दर्शक मित्रों, आप सौ जाणो छो के बागेश्वरना बाबा एटले के धीरेन्द्र कृष्ण शास्त्री की बात करी रह्यो छु। जे रीते बाबा बागेश्वर जे छे, बागेश्वरना बाबा तेमना दिव्य दरबारों देशना अनेक राज्यों में, पहला मध्यप्रदेश में शुरू थयुं, त्यांथी लईने ते हवे बिहार में कर्या, हवे गुजरात में आवी रह्या छे, अने जे प्रकारे ठेर ठेर जई रह्या छे, दिव्य दरबार योजी रह्या छे, लोको तेमनी पाछळ आँखों मीचीने दौड़ी रह्या छे, अने तेमना तेमनी वातोने सांभळीने लोको तेमना भक्त बनी गया छे। अने जे प्रकारे ते बाबा बागेश्वर दावो करे छे के चिट्ठी मां नाम निकले एनी ए व्यक्तिनुं आखो इतिहास, एनी आखी कुंडली ए त्यां बैठा बैठा बोले छे, अने जे वस्तु कहे छे ए वस्तु लगभग साची पड़े छे। अने जे प्रकारनी वात छे एमां श्रद्धा कहीए के अंधश्रद्धा, ए मोटो सवाल ऊभो थयो छे। त्यारे जे प्रकारे बागेश्वर बाबा अत्यारे समग्र देशमां समाचारोना माध्यमों में के टीवी पर के गम्मे त्या जाओ, सोशल मीडिया पर बाबा बागेश्वर नी हेडलाइन्स जो है छे, ने बाबा बागेश्वर ट्रेंड करी रहा छे। तो जे प्रकारे बाबा बागेश्वर न गुजरात में त्रण शहरों में जे प्रकारे दिव्य दरबार योजावानो छे, सौथी पहला सूरत में योजावानो छे, पछी अमदावाद में, पछी छेल्ले राजकोट में। तो जे रीते गुजरात में आवाना छे त्यारे एनी तैयारीओनो शुरुआत तो थई गई छे, तैयारीओ चाली रही छे, गुजरात में सूरत में चाली रही छे, अमदावाद में चाली रही छे, राजकोट में रेसकोर्स मैदान में पण चाली रही छे। परंतु क्यांक ने क्यांक जे प्रकारनी बाबा बागेश्वरनी श्रद्धानी वात छे त्यां अंधश्रद्धा पण होवानुं कहेवामां आवी रह्युं छे। अने जे रीते तेमनो विरोध थई रह्यो छे, बाबा बागेश्वरनो जे रीते राजकीय रीते विरोध थयो बिहारमां, अने जे प्रकारे जेडीयू सत्ताधारी पार्टीना नेताओए ने त्यां आगळ राष्ट्रीय जनता दल ए सत्ताधारी गठबंधन सरकार छे ते लोकोना नेताओए विरोध कर्यो, अने जे प्रकारे त्यां बिहारमां 5 दिवस दरमियान रोकाया बाबा बागेश्वर, अने जे प्रकारे त्यां लोकोनी भीड उमटी, एकदम गरमी, काळझाळ गरमीमां पण लोको त्यां एमना दर्शन माटे आवता, एमना दिव्य दरबारमां हाजरी आपता, अने त्यां बेसीने एमने कथा सांभळता, अने जे प्रकारे वात चालती वात करता, अने लोको एटली बधी श्रद्धा धरावे छे के जे ज स्थाने बैठा हता त्यां आगळथी उठे एटले त्यां आगळ लोको माथुं नमावी शीश नमावी तेमना आशीर्वाद लेता होय एवुं लागे, बाळकोने त्यां आगळी सूडावे, त्यां आगळी बेसे, तेमनी पूजा अर्चना करे, अगरबत्ती करे, आ बधी जे प्रकारनी वातो छे ते श्रद्धा छे, कंसरता ए पण एक सवाल ऊभो थयो छे। अने जे प्रकारे राजकारण पण गरमायुं छे आ मामले, जे કેટલાક લોકો કેટલાક રાજકીય નેતાઓ બાબા બાગેશ્વરને સમર્થન કરી રહ્યા છે, જ્યારે કેટલાક રાજકીય નેતાઓ વિરોધ કરી રહ્યા છે, ત્યારે આ બધી ઘટનાઓ વચ્ચે ગુજરાતમાં પણ 26મી તારીખથી 3 શહેરોમાં બાબા બાગેશ્વર એટલે કે ધીરેન્દ્ર કૃષ્ણ શાસ્ત્રીનો દિવ્ય દરબાર મળવાનો છે। સુરતમાં 2 દિવસ, અમદાવાદમાં 2 દિવસ અને રાજકોટમાં 2 દિવસ, 26 અને 27મી તારીખે સુરતમાં મળવાનો છે, ત્યાં આગળ તૈયારી થઈ ગઈ છે। અને સુરતમાં જ્યારે મળવાનો છે દિવ્ય દરબાર, એ પહેલાં ત્યાં વિરોધનો સૂર ઊભો થયો છે, જનકભાઈ બાબરિયા કરીને ત્યાં ડાયમંડના વેપારી છે, અને અંધશ્રદ્ધામાં માનનારાઓનો વિરોધ કરનારા છે। તો આવી જે આ પ્રકારની જે વાતો છે તેનો વિરોધ કરનારા છે। તો જે પ્રકારની એમણે પડકાર ફેંક્યો છે, ડાયમંડના વેપારી છે, હીરાના વેપારી છે, તેમણે કહ્યું છે કે 2 કરોડના પોલિશ્ડ હીરા એક પેકેટમાં બંધ હોય, એમાં કેટલા નંગ હોય, કેટલા પીસ હોય, જો એ બાબા બાગેશ્વર મને આમંત્રણ આપે સ્ટેજ ઉપર, હું એ 2 કરોડના હીરા, પોલિશ્ડ હીરાનું પેકેટ લઈને જઉં, અને જો એ ચિઠ્ઠીમાં લખીને કહે કે આટલા નંગ છે આ પેકેટમાં, તો હું એમનો શિષ્ય થઈ જઈશ, એમના ચરણોમાં 2 કરોડના હીરા ચરણમાં એમના ચરણમાં મૂકી દઈશ, અને આજીવન શિષ્ય બની જઈશ, અને આજીવન તેમના દિવ્ય દરબારનો પ્રચાર કરીશ। આ પ્રકારનો પડકાર ફેંક્યો છે। તો બીજી તરફ અમદાવાદના તબીબ, અમદાવાદમાં જે 29 અને 30મી તારીખે દિવ્ય દરબાર થવાનો છે, ત્યાં ડૉક્ટર વસંત પટેલ છે,
તેમણે બાબા માટે એવું કહ્યું છે કે જો બાબા ખરેખર દિવ્ય શક્તિ ધરાવતા હોય અને જો ખરેખર આ વાત સાચી હોય તો તેમણે કિડની અને કેન્સરના દર્દીઓની સારવાર લેવી જોઈએ, સંભાળ લેવી જોઈએ, અને એમણે આ પ્રકારની એમને એમની દિવ્ય શક્તિથી એ લોકોને સાજા કરવા જોઈએ. આવો પડકાર ફેંક્યો, જો એ દિવ્ય શક્તિ હોય તો આ લોકોને સાજા કરે એવો પડકાર ફેંક્યો છે. તો રાજકોટમાં રાજકોટના બેંકના સીઈઓ છે, સહકારી બેંકના સીઈઓ, સહકારી બેંકના અધિકારી છે પરસોત્તમભાઈ પીપળિયા, એમણે એવો દાવો કર્યો છે અને એમણે પડકાર ફેંક્યો છે સોશિયલ મીડિયામાં, એમણે ફેસબુકમાં પોસ્ટ કરીને એમણે પડકાર ફેંક્યો છે કે જો બાબા બાગેશ્વર દિવ્ય શક્તિ છે, દિવ્ય દરબાર કરવા આવી રહ્યા છે, અને જો એ સાચી એમની વાતો સાચી પડતી હોય તો ખાલી એટલું કે રાજકોટમાં અને ગુજરાતમાં ડ્રગ્સ ક્યાંથી આવે છે અને કોણ ઘુસાડે છે, જો એ સાચું પડશે અને સાચી વાત હશે અને જો ટ્રેપ થશે અને બધું આ કૌભાંડ આખું જે ડ્રગ્સ આવી રહ્યું છે તેનો નેટવર્ક અથવા નેક્સેસ કોણ કોણ જોડાયેલું છે એ બધું સાબિત થશે અને પકડાશે તો 5 લાખ રૂપિયા હું ઇનામ આપીશ અને એમનો આજીવન ભક્ત બનીશ. આ પ્રકારના પડકારો આવી રહ્યા છે. ત્યારે આજે જે પ્રકારે બાબા બાગેશ્વર માટેની ભક્તિ, બાબા બાગેશ્વરના ભક્તોમાં જે પ્રકારનો ઉત્સાહ જોવા મળી રહ્યો છે, જોકે શ્રદ્ધા છે લોકોને. બાબા બાગેશ્વરે જ્યારે શરૂઆતમાં પોતાનો દિવ્ય દરબાર કર્યો ત્યારે તેમણે ઘણા સમાચાર સંસ્થાઓના ત્યાં આગળ ગયા હતા કવરેજ માટે, અને એ લોકોને વાત કરીને જે પ્રકારની વાત કરી એમાં ઘણી વસ્તુઓ સાચી પડી હોવાનું પણ એ પ્રતિનિધિઓ કહી રહ્યા છે. વાસ્તવિકતા શું છે આપણે કોઈ જાણતા નથી, પરંતુ વાસ્તવિકતા તો ત્યારે જ ખબર પડશે કે બાબા બાગેશ્વર પાસે એવી કોઈ દિવ્ય શક્તિ છે કે માત્ર ખાલી લોકોને ભ્રમમાં રાખીને આગળ વધી રહ્યા છે, અથવા તો કોઈ રાજકીય પક્ષનો હાથો બનીને તેમને આગળ રાજકીય પક્ષ તેમને એક હાથો બનાવીને આગળ વધારી રહ્યો એવું લાગી રહ્યું છે ક્યાંક. તો આ બધી ચર્ચા માટે તો જે રીતે બાબા બાગેશ્વર ગુજરાતમાં આવવાના છે અને તે પહેલાં તેમને પડકારોનો સામનો કરવાનો છે, તેમણે પડકારો ઝીલવાના છે, પડકાર ઝીલે છે તો પણ સાબિત થશે કે એમની દિવ્ય શક્તિ છે કે નહીં, અને પડકાર નથી ઝીલતા તો પછી આ બધી વસ્તુઓ જે છે એ ક્યાંક ખોટી છે, અંધશ્રદ્ધા છે એ સાબિત થઈ શકે છે. તો આ જ મામલે આપણે ચર્ચા કરવા માટે આજે આપણી સાથે ઉપસ્થિત છે વિજ્ઞાન જાથા રાજકોટથી આપણી સાથે જોડાયા છે જયંત પંડ્યા, અમદાવાદના દિવ્ય દરબારના આયોજક છે પ્રમોદ મહારાજ, અને રાજકીય વિશ્લેષક રીનાબેન બ્રહ્મભટ્ટ. આપ ત્રણેયનું સ્વાગત છે. સૌથી પહેલો સવાલ રીનાબેન તમને પૂછું, રાજકીય વિશ્લેષક તરીકે તમારું બાબા બાગેશ્વર ધામનું જે છે ધીરેન્દ્ર કૃષ્ણ શાસ્ત્રીનું જે પ્રકારની શ્રદ્ધા છે અને જે પ્રકાર લોકોનો ભક્તોનું ઘોડાપુર ઉમટી પડે છે, તો તમે શું માનો છો આવી દિવ્ય શક્તિ હોઈ શકે રાજકીય વિશ્લેષક તરીકે, કે પછી કોઈ રાજકીય પક્ષનો હાથો બનીને આગળ વધી રહ્યા છે? પહેલી વાત તો એક ધર્મ અને શ્રદ્ધા આ બંને વસ્તુ અલગ છે, અને એમાં અંધશ્રદ્ધા એ તદ્દન અલગ બાબત છે. કેમ કે શ્રદ્ધા જ્યારે ટોચ પર પહોંચે છે અને આંધળી વસ્તુમાં વિશ્વાસ કરવા માટે અંધશ્રદ્ધામાં તબદીલ થાય છે. બાકી અન્યથા તમે જુઓ તો ખરેખર જો આ ચમત્કારો થતા હોય, મને નથી લાગતું કે સરકારી વિભાગો, ઇન્ટેલિજન્સી આ બધાની કોઈ જરૂર પડે. આપણે ચમત્કારથી જાણી લઈએ કે પાકિસ્તાન આપણા પર આતંકવાદી આ હુમલો કરવાનો છે, આપણી સાથે આ થવાનું છે, આપણે ક્ષુલ્લક બાબતોમાં શું કામ શક્તિ મેળવીએ. આપણી જોડે તો ઘણા બધા પ્રશ્નો છે, લોકો પણ આટલી વાત નથી સમજતા કે અગર તમારા આવી દિવ્ય શક્તિઓથી કે ચમત્કારોથી ખરેખર જો સમસ્યાઓનો ઉકેલ આવતા હોય, આપણી પાસે મોંઘવારી પણ ના રહે, આપણી પાસે બેરોજગારી પણ ના રહે, આપણી પાસે કોઈ પણ કોરોના એટેક કર્યો એ પણ ના રહે, તો આટલી મોટી વાતો જયારે લોકોને કેમ સમજમાં નથી આવતી? અને મને નવાઈ લાગે છે કે આ એટલે જ ભારત છે જે સ્વામી વિવેકાનંદ નું છે. સ્વામી વિવેકાનંદ એટલે તમે જુઓ કે એટલા ક્રાંતિકારી સંત હતા કે જેમને આજે પણ યુવા વર્ગ કદાચ વાંચે અને આઇકોન બનાવે, તો મને એવું લાગે છે કે હું દિશા બદલાઈ જાય, એમની વિચારવાની શક્તિ બદલાઈ જાય. સવારે પથારીમાંથી ઉઠે ત્યારનો મેં ગોલ્સ આપી દે સેટ કરીને એ લોકો ઉઠે. સ્વામીજી ખુદ એવું કહી રહ્યા હતા કે તમે ગીતાના પાઠ વાંચો, એના કરતા તમે અગર ફૂટબોલ રમશો તો તમારું શરીર મજબૂત થશે. મતલબ ધર્મને પણ એ આદર તો કરવાનું કહેતા, પણ ધર્મને એ રીતે નથી જોડવાનું કહેતા કે તમે તમારી શક્તિઓને સાઈડમાં મૂકી
તમારા રોજિંદી ક્રિયાઓને સાઈડમાં મૂકી અને તમે આ કામ કર્યું. એટલે ગીતાના પાઠ કરતા પણ જ્યારે સ્વામીજી જેવા વ્યક્તિઓ આપણને આવું ઉપદેશ આપતા હોય તો આવા ચમત્કારોની ક્યાં વાત આવી? ચમત્કારોથી પ્રશ્નો સર્જા તો સમસ્યાઓ સુલટી જતી હોય તો પછી કોઈ સમસ્યા જ ના રહે. એક સીધી વાત છે, લોકોએ આટલી જ વાત સમજવાની જરૂર છે. શ્રદ્ધા અંધશ્રદ્ધામાં સુધી થાય ત્યારે તમે જો તો આસારામ જે આપણે આગળ આની ચર્ચા કરીશું એવી ઘટમાળાઓ સર્જાય છે અને એવા બનાવો બને છે, લોકોએ સાવધ રહેવું જોઈએ. બરાબર, ચોક્કસ. જયંતભાઈ તમારી પાસે આવું, બાબા બાગેશ્વર ધામના ધીરેન્દ્ર કૃષ્ણ શાસ્ત્રી આજકાલ બહુ જ ચર્ચામાં છે અને જે રીતે તેમનો પ્રચાર ચાલી રહ્યો છે તો જે રીતે તેમનો દિવ્ય દરબાર મળી રહ્યા છે, લોકોને આસ્થા છે. એક આપણા દેશમાં તમામે તમામ ધર્મના લોકો રહે છે અને દરેકને પોતાના ધર્મ અથવા તો પોતાના સંપ્રદાયના જે કોઈ ગુરુ હોય એમાં આસ્થા હોય છે. તો જે પ્રકારની આસ્થા લોકો ધરાવી રહ્યા છે તો શું આ એક વાસ્તવિકતા દિવ્ય શક્તિ છે કે શું તમે વિજ્ઞાન જાથાના, તમે ઘણા વર્ષોથી હું તમને જાણું છું, તમે તમને ઓળખું છું અને તમે ઘણા કામો કર્યા છે, અંધશ્રદ્ધાની સામે તમે અવાજ ઉઠાવો છો, તો આ શું એક શ્રદ્ધા છે, આસ્થા છે કે પછી માત્ર ને માત્ર અંધશ્રદ્ધા છે લોકોની? તો ખાસ કરીને આપના માધ્યમથી આપના દર્શકોને પણ મારી ખાસ એટલા માટે ચોખવટ કરી દઉં કે વિજ્ઞાન જથા છે એ આખા ભારતની અંદર લોકોમાં સાયન્ટિફિક ટેમ્પરામેન્ટ વધે એ માટેના કાર્યક્રમો કરે છે અને લોકોનું પોતાનું કુટુંબ છે, પોતાનો સમાજ છે, કેમ પ્રગતિશીલ અને કેમ વિકાસ થાય એ માટે અમે 32 વર્ષથી કામ કરીએ છીએ અને અંધશ્રદ્ધા સામે અમે વર્ષોથી ઝઝૂમીએ છીએ અને ફિલ્ડમાં કામ કરીએ છીએ અને જે કંઈ વાસ્તવિકતા છે એ લોકો સમક્ષ મૂકતા હોઈએ છીએ અમે અને ક્યારેય બાયસ રાખતા નથી હોતા કોઈના તરફ, કોઈ પણ ધર્મ તરફ નથી રાખતા, કોઈ જ્ઞાતિ જાતિ એવું કંઈ જાથામાં આવતું જ નથી. હવે અહીંયા વાર મૂળ વાત કરીએ કે સનાતન ધર્મ, સનાતન ધર્મનો સૌ કોઈ આદર કરતા હોય છે અને એને ફોલો કરતા હોય છે, નંબર વન. બીજું કે બાગેશ્વર ધામના જે ધીરેન્દ્ર શાસ્ત્રી છે, આવા અમે ઉભરતા શરૂઆતમાં અમે તમને નામ તું રામપાલ રહીમ, રામ રહીમ, પછી નિત્યાનંદજી, પછી ત્યાંથી રાધેમાં આસારામ, આ બધાના અમે શરૂઆત જયારે ઉભરાયો હતો ને ત્યારે આ ધીરેન્દ્ર શાસ્ત્રી જેવો ઉભરો હતો અને લાખો ને કરોડો લોકો એના શિષ્યો હતા, એમાં અમુક તો બધા જેલમાં છે. આવા અમે 232 વર્ષની અંદર નજરે જોયા છે અને એવો પ્રવાહ કે ને રાજકીય વ્યક્તિઓ તે વડાપ્રધાનથી માંડી મુખ્યમંત્રીઓ રાજ્યપાલો બધા આટા ફેરા કરતા હતા એવા દિવસો પણ જોયા છે અને આજે એમાંથી કેટલાક જેલમાં અત્યારે સડે છે. આ બધી પરિસ્થિતિની અંદર હું કહું કે તમે શ્રદ્ધા રાખો, જરૂર રાખો, પણ એવી શ્રદ્ધા તમારી અંધશ્રદ્ધામાં ફેરવાઈ ન જાય એની પણ સતત તમારે કાળજી રાખવી જોઈએ. હવે બાગેશ્વર જે ધીરેન્દ્ર શાસ્ત્રી છે એનામાં કોઈ દિવ્ય શક્તિ નથી, કોઈ ચમત્કારિક શક્તિ નથી, લોકોને ઉલ્લુ બનાવે છે, મૂર્ખ બનાવે છે. એક વિજ્ઞાનની અંદર સાયન્સની અંદર ફેસ રીડિંગનો પણ અભ્યાસ આવે છે, એમાં અમે અમુક અંતે સંમોહન આવે, હિપ્નોટિઝમ એ પણ અમે પ્રયોગ કરી, મેં 10,000થી વધારે મારા 10 બ્રાન્ચની મદદથી અમે કાર્યક્રમો કર્યા છે. હમણાં જ મારો કાર્યક્રમ છે પાછો અને અમે લોકોને અભિભૂત કરતા હોઈને અમને એને લાગતું હોય કે ભાઈ આની પાસે કોઈ શક્તિ છે, વાસ્તવમાં આવું કંઈ શક્તિ બધી હોતું નથી, નંબર વન. બીજું કે ભાઈ આ ધીરેન્દ્ર શાસ્ત્રી છે એને લોક કલ્યાણનું એક પણ કાર્ય નથી, રાષ્ટ્રહિતનું એક પણ કાર્ય કર્યું નથી અને એવું જાણવા નથી, કોઈને જાણવા નથી અને અમારી બધી શાખાઓ છે અમને ખબર છે. અમને એને ધર્માંતરની વાત કરી છે એમાં પણ ચોકડી લાગી જાય છે કે એને પાછા ધર્મ વાળ્યા. એ જે લોકો અમે પૂછવા ગયા અમારા ત્યાં સ્ટાફના, એને કીધું કે ભાઈ અમે તો 1-1 વર્ષ પહેલા થયા છે અને એ અમારા નામે ચડી ગયા છે એવું છે. આવી બધી વાત અમારી સામે, હાઉ વાસ્તવિક જ વાત કરું છું, કોઈ પણ તેજોદ્વેષ નથી એના તરફ, આજે નથી કોઈના તરફ નથી. હવે આ પરિસ્થિતિનું નિર્માણ થયું. હવે એક તો જે હનુમાનજીની શક્તિની વાત કરે, મને હનુમાનજી કરાવે તો હું કોઈ સારી વાત છે. આ દેશની અંદર અનેક પ્રાણ પ્રશ્નો છે, ગરીબાઈ છે, નાત જાતના ભેદભાવ છે, માણસોને 2 ટંક પૂરું ખાવા જમવાનું નથી મળતું અને મહેંગાઈ છે. એટલે મને એવું લાગે છે કે લોકોને બીજે ધ્યાન દોરવા માટે આના આવા દિવ્ય દરબારો યોજાતા હોય એવી મને આશંકા છે કે લોકોનો ધ્યાન બીજે વેડફાઈ જાય અને આવી ચર્ચાઓમાં સમય જાય અને હકીકતમાં મેઇન પ્રશ્ન પ્રાણ પ્રશ્નો છે એ સાઈડમાં રહી જાય અને આવા પ્રશ્નોમાં લોકો વિતાતા હોય અને એમાં ઝઘડા થાય, વાદ વિવાદ થાય અને એમાં પ્રશ્નોમાં ઝઘડાયેલો રહીએ. આવું એક કોઈ ટાર્ગેટ હોય
આવું પણ મને લાગે છે. મેં બે મહિના પહેલા એક રાષ્ટ્રીય અખબારમાં મેં નિવેદન આપ્યું કે ભાઈ આની અંદર નાયક ખલનાયક કોણ છે એ ખબર નથી, આવનાર દિવસોમાં ખબર પડશે. પણ જે રીતે અત્યારે માણસોના ટોળા થાય છે એ હકીકત છે. પણ એને એવા પરચાનું નામ લીધું, એ પરચા સાયન્સમાં અમુક રીતે થઈ શકે છે પણ ગુડ રહસ્ય નથી. એટલે ષડયંત્રનો ભાગ છે, એના એના માણસો છે, એની ને એની કથની છે. અમુક લોકોને તો એની પાસે મેડિકલ લાયસન્સ નથી છતાં ધૂણાવે છે. એવા અમારી પાસે વિડીયો અત્યારે માં, અને આજે મેં પોલીસ કમિશનરને પણ પેન ડ્રાઈવ આપી અને વાત કરી કે આની પાસે કોઈ પણ લાયસન્સ નથી. અને માત્ર ને માત્ર એ લોકોને જે બીમાર દર્દીઓને જે રીતે ધુતકારે છે અને જે રીતે અવહેલના કરે છે, આપણે શરમથી માથું ઝૂકી જાય એવો વર્તાવ કરે છે મોટી ઉંમરના લોકો સાથે, અને એનું બિહેવિયર પણ અસામાન્ય લાગે છે. એટલે ક્યાંક કોઈ સાધુ સંતોની વ્યાખ્યામાં એને લેવા કે નહીં એ પણ એક ચર્ચાનો વિષય. બીજું ગુજરાત છે, જલારામ બાપા છે, મધરંગદાસ બાપુ છે, કચ્છની અંદર થી જ્યાં કોઈ પણ દાન પેટી નથી રાખીને લાખો લોકો જમે છે. અમે તો આને ચમત્કાર કહી છે, અને આ સિવાય તો અમે માનતા નથી. અને આ જે ધીરેન્દ્ર શાસ્ત્રી જેમાં પીડિતાનો પણ અભાવ દેખાય છે, એનું બિહેવિયર ને બધું જોતા પીડિતાનો પણ અભાવ દેખાય છે. પણ એટલે કોઈ વ્યક્તિ આનું મોરું બનાવી અને આવા પ્રસંગની અંદર એને મૂકી દીધા હોય અને માણસો ભેગા થતા હોય. મને એક વાર યાદ છે કે અમે કાયદા માટે દિલ્હીની અંદર જંતર મંતર ગયા ત્યારે અમને કીધું કે અહીંયા તો તમને 200, 500, 2000, 10000 ભાડુતી માણસો મળશે, તમારે કેટલી સંખ્યામાં જોઈએ છે. અને અમારા કાર્યક્રમમાં કિરણ બેદી પણ આવ્યા હતા, તો અમને આશ્ચર્ય થયું કે એટલે ભાડુતી માણસો 10000 મળે, આવું પણ અમે નજરે જોયું ત્યાં દિલ્હી જંતર મંતર મેદાનમાં. તો આમાં પણ એવું કઈ નથી થતું ને, એવી પણ એક શંકા છે. આસ્થા રાખો, સનાતન ધર્મનો પ્રચાર કરો, કથા કરો, એની સામે કદી વિરોધ હોઈ શકે નહીં. પણ જે પ્રકારે એની લીલાઓ છે અને જે પ્રકારે પોતે માનસિક દર્દીઓને જે રીતે વર્તન કરે છે, આ તો અશોભનીય છે. અને એની જેટલી નિંદા કરીએ એટલી ઓછી છે. આપણે જો તો એ લોકોની ભાવના અને લાગણી સાથે ઠેસ પહોંચાડે છે, ખીલવાડ કરે છે. એવું તો હું બહુ સચોટ રીતે કહી શકું છું. એમને કોઈ લોકોની અને એને માની લો કે એવી શક્તિ હોય તો અમે એટલું કહીએ કે રાષ્ટ્રહિતમાં તમે કોઈ કામ એવું કરી દો કે લોકોની કાયમી ગરીબાઈ દૂર થઈ જાય, અમે તમને પૂજવા માટે તૈયાર છીએ. આવું અમે બહુ સ્પષ્ટપણે માનીએ છીએ. મારા 32 વર્ષના કાર્યકર, 20 રાજ્યો ફેરો, 5 દેશ ફેરો, એમાં મને કોઈ જગ્યાએ દિવ્ય શક્તિ, ચમત્કાર શક્તિ આ બધી બોગસ સાબિત થઈ છે. કોઈ સાચો માણસ મળ્યો નથી. આટલા પડદાફાશ કર્યા છે 32 વર્ષમાં, એક પણ વ્યક્તિ અમારી સામે ટકી શક્યો નથી. એના ઉપરથી લાગે છે કે લોકોને ઉલ્લુ બનાવે છે, ગુમરાહ કરે છે. આને એક ષડયંત્રના ભાગ રૂપે મોરું તરીકે આને બધા રાજ્યોની અંદર એક કાર્યક્રમમાં રાખતા હોય, દીધી દરબાર રાખતા હોય, એવું સ્પષ્ટ મારું માનવું. ચોક્કસ ચોક્કસ. પ્રમોદ મહારાજજી હવે આપણી પાસે આવું, મારો અવાજ આવે છે પ્રમોદજી આપને? પ્રમોદજી આવે છે મારો અવાજ? આવે છે. હા પ્રમોદજી, તમને સવાલ કરું. જે જયંતભાઈએ કહ્યું કે એક આસ્થા હોવી જોઈએ, પણ એટલી બધી આસ્થા પણ નહીં કે આપણી જે લાગણી છે એ લાગણીને દુભાય અથવા તો આપણને ઉલ્લુ બનાવતા હોય એવું વર્તન ક્યાંક ને ક્યાંક બાબા બાગેશ્વરમાં જોવા મળી રહ્યું છે. તો શું આપનું શું કહેવું છે આ બાબતે? જ્યારે આપ આયોજક તરીકે છો, બાબા બાગેશ્વરનો અમદાવાદમાં દિવ્ય દરબાર છે, એમાં આયોજન સમિતિ છે, એમાં આપ છો, તો શું કહેવું છે આપનું? જયંતભાઈ ને એવું લાગે છે કે ઉલ્લુ બનાવે છે, તો જયંતભાઈ ને ના હોવું જોઈએ. બાકી ક્યાંય ઉલ્લુ બનાવતા નથી અને ક્યાંય કોઈને છેતરતા નથી અને ક્યાંય કોઈ જગ્યાએ એવિડન્સ આવી નથી. એમને એવી લાગતી હોય કે અમારી પાસે કોઈ પ્રૂફ છે, તો પ્રૂફ સાથે વાત કરો. એક મિનિટ, રીનાબેન અવાજ આવે છે? જયંતભાઈ તમને અવાજ આવે છે? પ્રમોદજી પ્રમોદજી નો અવાજ નથી જઈ રહ્યો. હા હવે આવે. ચલો પ્રમોદજી શું કહેતા હતા, તમે આગળ વધો તમારા જવાબમાં. જયંતભાઈ એવું કહે છે કે ઉલ્લુ બનાવે છે કે આ છેતરપિંડી કરે કે આવું કરે છે તેવું કરે છે. આ બધી વસ્તુ કોઈ બોલી દેવાથી કે એનાથી કાંઈ થતું નથી. કોઈ એક માણસને વિરોધ કરવાથી કાંઈ થતું નથી. કોઈ માણસ એમ કહે કે અંધશ્રદ્ધા ફેલાવે છે તો એ અંધશ્રદ્ધા નથી ફેલાવતા. એકદમ ક્લીન છે અને એકદમ ક્લીન વાતો કરે છે. ડાયરેક્ટ કોઈ પણ વસ્તુને દિલમાં ઠેસ લાગે એવું કે આરે કોઈ વર્તન થતા નથી.
કોઈ પણ જાતનું કોઈને અંધવિશ્વાસનું કાર્ય કરતા નથી અને કોઈને ઉલ્લુ બનાવવાનું કામ કરતા નથી. જો ઉલ્લુ બનાવતા હોત તો આટલા લાખો લોકો ના જોડાયા હોત. લાખોમાંથી હવે કરોડો લોકો થઈ ગયા અને આપણું ખાલી ભારત વર્ષ ગુજરાત જ નહીં, એને તો આખો વર્લ્ડ હવે ફોલોવર્સ વધ્યા છે અને આખો વર્લ્ડના લોકો ફોલોવર્સ કરે છે. આપણે એવું સમજીએ કે થોડા ઓછા ભણેલા છે કે ઓછા ગણ્યા છે, આપણે વિદ્યાપીઠમાં ભણ્યા નથી કે આપણે કોલેજમાં ભણ્યા નથી. જે લોકો ભણેલા ગણેલા માણસો છે એ લોકો અપનાવે છે. બે પાંચ જણને કહી દેવાથી અંધશ્રદ્ધા ફેલાવે છે. આવી મોઢેવાળી વાત ના કરો. જે તમારી પાસે પ્રૂફ હોય તો આવીને પ્રૂફ સાથે વાત કરો કે ક્યાં અંધશ્રદ્ધા ફેલાવીને ક્યાં આગળ ઉલ્લુ લોકોને બનાવ્યા. બાકી આવું કોઈને કહેવાની જરૂર નથી. તમારી કોઈ હક નથી, તમને કોઈ હક આપ્યો નથી કે કોઈને તમે કહી શકો કે ઉલ્લુ બનાવે છે. તમે કોઈને એમ ના કહી શકો કે છેતરે છે. તમે તમારો માલિક છો, બીજા કોઈને ના કહી શકો. તમે થોડી પણ પ્રમોદજી હું તમને રોકવા માંગુ. પ્રમોદજી, આપણા દેશમાં તમામ લોકોને બોલવાની સ્વતંત્રતા છે. કોઈ પણ વ્યક્તિ કોઈના પણ વિશે બોલી શકે છે. એમના મત, એમનો મંતવ્ય એમણે રજૂ કર્યું. એમને એવું લાગ્યું કે ક્યાંક ઉલ્લુ બનાવે છે એટલે એમણે મંતવ્ય કર્યું. તમારો અભિપ્રાય શું છે આ બાબતે એ સ્પષ્ટ કરો કે તમે શું માનો છો, એમની વાત સાથે સંમત છો કે લોકો આટલા જે આસ્થા રાખી રહ્યા છે અંધશ્રદ્ધામાં દોડી રહ્યા છે. મારી વાત એક જ છે કે કોઈ જાતની અંધશ્રદ્ધા નથી, કોઈને કોઈ બનાવવાની વાત નથી. એ હનુમાનજી મહારાજના ઉપાસક છે. હનુમાનજી મહારાજમાં એટલી તાકાત છે. હનુમાનજી મહારાજ પૂર્વે પણ બતાવી ચૂક્યા છે, અત્યારે પણ બતાવે છે. હનુમાનજી મહારાજને તો કહ્યું છે, સંકટ કટાઈ મીટાઈ સબ પીરા જો સુમરે હનુમત બલવીરા. જો સુમરે હનુમત બલવીરા, હનુમાનજી મહારાજને જ્યાં પણ જે સુમરણ કરે અને જે પણ સ્મરણ કરે હનુમાનજી મહારાજ ત્યાં પહોંચીને એમનું કાર્ય કરે છે. કેમ કે હનુમાનજી મહારાજ આઠ ચિરંજીવોમાં એક છે, અગિયારમાં રુદ્ર છે. હનુમાનજી મહારાજની કોઈએ કસોટી કરી ના શક્યા, ના પહેલાં પણ ને અત્યારે પણ. હનુમાનજી મહારાજ ચિરંજીવી હતા, અત્યારે છે અને પછી રહેશે. કેમ કે હનુમાનજી મહારાજને ચિરંજીવીનો વરદાન પ્રાપ્ત થયેલો છે, ચિરંજીવી છે. એટલે હનુમાનજી મહારાજની શક્તિ માપવાની તાકાત તો દુનિયામાં કોઈની નથી. શાસ્ત્ર પણ પુરવાર કર્યું છે. રાજા રામચંદ્ર ભગવાન પણ સરયુ કિનારે રામ ભગવાન પણ હનુમાનને કહીને ગયા કે તમે કલયુગમાં મારા ભક્તોને ખૂબ રામ સ્મરણ કરાવી અને જન જન સુધી રામ ચર્ચા વધે, જન કલ્યાણ થાય, લોકોની સેવા થાય એવી તમે કલયુગની અંદર કર દો. જ્યાં પણ રામ નામની ચર્ચા છે ત્યાં હનુમાનજી મહારાજ પ્રત્યક્ષ કે અપ્રત્યક્ષ રીતે હનુમાનજી મહારાજ છે. એટલે પોતે કહે છે કે હું કાંઈ કરતો નથી, જે કરે છે બધું મારા હનુમાનજી મહારાજ, બાલાજી હનુમાન કરે છે. એટલે બાલાજી હનુમાનજી મહારાજના આશીર્વાદથી એ લોકોના દુઃખ દૂર કરે, એમાં શું ખોટું કરે છે. બરાબર, ચોક્કસ. રીનાબેન, તમારી પાસે આવું તો જે પ્રકારે બાબા બાગેશ્વર ધામ ના ધીરેન્દ્ર કૃષ્ણ શાસ્ત્રીનું જે ચાલી રહ્યું છે, લઈ આવે જે પ્રકારે બાબા બાગેશ્વરનું જે પ્રકારનું ભક્તોનું ઘોડાપૂર ઉમટી રહ્યું છે. આપણા દેશમાં આવા ઘણા બાબાઓ પહેલાં આવી ગયા છે અને આજે પણ છે, ને બાબા બાગેશ્વર નવા આવ્યા છે. છેલ્લા કેટલાક મહિનાઓથી બહુ જ હેડલાઇન્સમાં ચમકવા માંડ્યા છે. તો શું ક્યાંક રાજકીય રીતે કોકનો હાથો બનીને આગળ વધતા હોય અને એ દિશામાં જતા હોય અને સનાતન ધર્મની વાત કરે છે, સનાતન ધર્મ હિન્દુ રાષ્ટ્ર બનાવવાની વાત કરે છે, હિન્દુ રાષ્ટ્ર બનાવવું છે ને એને લઈને આગળ વધી રહ્યા છે, તો ક્યાંક હિન્દુવાદી સંગઠનોના સમર્થનને કારણે આટલું બધું વેગ મળ્યો હોય અને આટલી બધી ખ્યાતિ પ્રાપ્ત થતી હોય એવું નથી લાગતું તમને? પ્રમોદભાઈ, રીનાબેન ને મેં સવાલ કર્યો છે, રીનાબેન જવાબ આપે પછી તમારી પાસે આવું છું પાછો. પ્રમોદભાઈ, હનુમાન દાદા તો નોકરી પર રખા હૈ ક્યા? નોકરી પર રખા હૈ બાબાજી ને, મુજે યે જાનના હૈ. ऐसे काम करते हैं कोई भी जो अपने देवी देवता है वो? क्या मैंने अभी तक सुना नहीं है कहीं भी कि हम नौकरी रखते हैं, हम मान्यते रखते हैं तो ऐसे हमारा काम हो जाता है. तो आप क्या है कि बहुत सारे प्रश्न है, उनसे क्यों सॉल्व नहीं करवाते हैं देश के? वही करवाइए ना आप. अभी तो देश के पर बहुत सारी समस्याएं मंडरा रही है.
રીનાબેન લોકો કી સમજ્યો હશે કે હોને વાલા હે આ રીનાબેન આપણે આપણા મેં સવાલ કર્યો છે સવાલ પર આવી જાવ એમને અટકાવે છે પછી પાછા આવશે હા આપણે ભૂતકાળમાં પણ રોકી ફરીએ તો ઇન્દિરા ગાંધી જે આપણા વડાપ્રધાન હતા તો પણ તમે કહો કે ચંદ્રા સ્વામીને માનતા હતા અને વીરેન્દ્ર બ્રહ્મચારી પણ હતા એમની સલાહ લઈને એક કરતા યજ્ઞો પણ કરતા એટલે એક્ચ્યુઅલમાં ખરેખર આપણે જોવા જઈએ તો સામાન્ય માણસની આમાં ક્યાં વાત કરવી કેમ કે અત્યાર સુધી બાબાઓનો એક આખો ઇતિહાસ છે આપણે ખરેખર લાંબુ લિસ્ટ આમ કહી શકાય કે જાહેર કરવું પડે એ પ્રકારનું છે તો એ પ્રકારે કોની સત્તા બદલાશે સત્તામાં આવશે કે કેમ એના માટે શું કરવું શું નહીં આવા સમીકરણો ખરેખર તમે જુઓ તો બાબાઓ પ્રભી આપતા એવી સ્થિતિ પણ ક્યાંક અનુભવ ઉદ્ભવતી હતી એટલે આજે વીરેન્દ્ર શાસ્ત્રી છે અને ગઈકાલે વીરેન્દ્ર બ્રહ્મચારી પણ હતા એટલે તમે જુઓ કે બાબાઓનો દબદબો તો રહ્યો જ છે અને એમાં રાજનેતાઓ આજે ઇન્દિરા ગાંધી જેવા લોખંડની મહિલા જો માનતા હોય સામાન્ય પ્રજાનું તો શું આવવાનું હતું બરાબર બીજું કે આપણા ત્યાં આપણે જોઈએ તો જયંતિભાઈ ઘણું બધું કહ્યું છે કે ખરેખર મોરારી બાપુ છે ડોંગરેજી મહારાજ હતા ખરેખર જે સમાજને ખરેખર ગાઈડલાઈન કરતા અને ખરેખર રામાયણ સંભળાવતા અને એમ તમે જો તો એમનું ખરેખર વક્તવ્ય એટલું સુંદર હતું કે તમે એમાં ઉત્પ્રોત થઈ જાઓ ઘણા લોકોને આંખમાં આંસુ આવી જાય કે એક શ્રદ્ધા હતી એક આપણું કહી શકાય કે આપણો આખો ઇતિહાસ જે હતો એ ખરેખર નજર સમક્ષ લોકોને કહી શકાય કે પ્રાંતસ્ય ખડો કરે એ પ્રકારનું દ્રશ્ય સર્જાતું ભાવનાત્મક અને લોકોને સાંભળવું ગમતું એટલે લોકો એવું સમજતા કે ડાંગરેજી મહારાજની કથા સાંભળી તો પોતે પાવન થઈ ગયા છે અને ડાંગરેજી પોતે પણ એવું જીવન જીવ્યા છે આપણે કઈ કઈ ના શકીએ એમના વિશે સ્વામી સચ્ચિદાનંદ ખ્યાલ જીવે છે અમુલના અંતિમ પડાવમાં છે તમે જુઓ તો એ પણ એક ક્રાંતિકારી સંત હતા સંતો નથી હોતા એવું નથી સંતો તો હોય જ છે અને સંતો સમાજનું કામ કરે છે સાચો માર્ગ બતાવવાનું કામ કરતા હોય છે શ્રદ્ધાને અંધશ્રદ્ધામાં ફેરવવાનું નહીં ખરેખર તો અને ચમત્કારોની જો વાત આવે તો ચમત્કારોથી ખરેખર સમસ્યાઓને મેં હમણાં શરૂઆતમાં કહ્યું જયંતિભાઈએ કહ્યું કે પ્રકારે જો સમસ્યાઓ આ પ્રકારે દૂર થઈ જતી હોય તો શું જોઈતું હતું બરાબર ચોક્કસ પ્રભુજી તમારી પાસે પાછો આવું મારો સવાલ એ છે કે આપણા દેશમાં આપણા રાજ્યમાં ગુજરાતમાં ઘણા બધા મહારાજો થઈ ગયા ઘણા બધા બાબા થઈ ગયા જલારામ બાપા થયા છે થઈ ગયા બજરંગદાસ બાપા હતા ડોંગરેજી મહારાજ હતા જે બેને કહ્યું હમણાં મોરારી બાપુ છે આવા ઘણા બધા સંતો છે સ્વામી સચ્ચિદાનંદ છે બધા ઘણા સંતો છે એ લોકોએ આવો દિવ્ય દરબાર કરવાની ક્યારેય જરૂર નથી પડી તો ધીરેન્દ્ર કૃષ્ણ શાસ્ત્રીને શા માટે દિવ્ય દરબાર કરવા પડે છે પૂર્વે પણ તમે વિચાર કરો રાજા રામચંદ્ર ભગવાન જ્યારે રાવણ ઉપર વિજય પ્રાપ્ત કર્યો ત્યારે પુષ્પક વિમાન લઈને અયોધ્યા આવ્યા હતા એ મનથી વિચાર કરે કે મારે અહીંયા ઊભા રહેવું છે તો ત્યાં ઊભું રહેતો હતો વિચાર કરે મારે અયોધ્યા જવું થયું તો અયોધ્યા જતો હતો પહેલાં પણ આવું હતું જે પોતાની સિદ્ધિ જે રીતે જેને જે પ્રાપ્ત થાય છે એ રીતે માર્કેટની અંદર લોકો પાસે જઈ શ્રદ્ધાળુઓ પાસે જઈ ભક્તો પાસે જઈ લોકોની દુઃખ દૂર કરે છે એમાં કોઈ ખરાબ વસ્તુ નથી કેમ કે બધા એક જ લાઈનમાં કથા કરે બધા એક જ સરખી કરે એવું જરૂરી નથી જેને જે પ્રાપ્ત થયું હોય એ લોકો સુધી પહોંચાડી શકે કેમ કે આપણા હિન્દુ ધર્મ સનાતન ધર્મની અંદર ચાર વેદ છે ઉપનિષદ છે મહાભારત છે 18 પુરાણ છે બરોબર એમાંથી જેને જે પ્રાપ્ત થાય ભેગું કરી અને એ લોકો સુધી પહોંચાડી શકે છે અને જેને અંદર જેટલું જ્ઞાન છે એ લોકો સુધી પહોંચાડી શકે છે એવું જરૂરી નથી જલારામ મહારાજ એ ભક્ત હતા ખૂબ સારી રીતે ભગવાનની સેવા કરી આખી જિંદગી રામની સેવા કરી અને રામ રામ કરતા એમને સિદ્ધિ પ્રાપ્ત થયું ભગવાન પણ પોતે પ્રસન્ન બની અને જલારામ બાપાને આશીર્વાદ આપીને ગયા આજે લાખો લોકો ત્યાં પણ જાય છે ભોજન કરે છે જલારામ બાપાની જગ્યા ઉપર માથું ટેકવે છે ત્યાં આગળ પણ લખ્યું છે 1 રૂપિયાનું દાન લેવામાં આવતું નથી પણ ક્યાંથી આવે છે શું થાય છે શું નથી ચોખા વગર ખીચડી ના બને તેલ વગર વઘાર ના થાય મસાલા વગર કોઈ વસ્તુ શાક ના બને ક્યાંયથી ક્યાંયથી આવે છે પણ એક એમની મોનોપોલી છે જલારામ બાપાનો આશીર્વાદ છે કે લાખો કરોડો રૂપિયા ક્યાંથી આવે છે કોઈને ખબર નથી પણ ત્યાં અન્નપૂર્ણા માઈનો આશીર્વાદ છે કે જે જલારામ બાપાની જગ્યા ઉપર જાય છે
ભોજન કરીને જાય છે, પછી ત્યાં જઈને કોઈ એવી વાત કરે કે આ અંધશ્રદ્ધા છે, એક રૂપિયાનું દાન લેવામાં આવતું નથી, તો આ રૂપિયો ક્યાંથી આવે છે? ખોટી વાત ક્યાંય કરવાની જરૂર નથી. જ્યાં જેની મહત્વતા છે, જ્યાં જેની શક્તિ છે, જ્યાં જેને શ્રદ્ધા છે, જ્યાં જેનો વિશ્વાસ છે, ત્યાં જઈ શકે, માથું નમાવી શકે અને ત્યાં પ્રણામ કરી શકે. એમાં કોઈ માણસ ના કરી શકે. ખોટું કરે એને ખોટું ભોગવવું પડે, બાકી સત્ય કરે છે એને સત્યનો વિજય હંમેશ માટે થાય છે. જે જે લોકો ખોટા કર્યા છે એ લોકો આજે જેલમાં છે, બાકી એક અત્યાર સુધી કોઈ ખોટું કામ કર્યું નથી, અને ખોટું કરશે તો એ પણ ભવિષ્યમાં એમનું નામ બહાર આવશે. બાકી અત્યારથી આપણે એમ કહીએ કે આવા છે તેવા છે, એ વાત કરવી બહુ ખોટી વાત છે. ચોક્કસ ચોક્કસ. જયંતભાઈ તમારી પાસે આવું, જે પ્રકારે પ્રમોદ મહારાજે કહ્યું કે કશું ખોટું કર્યું નથી, દિવ્ય શક્તિ છે, હનુમાનજીની કૃપા છે, તો શું હનુમાનજીની કૃપા, હું પણ હનુમાન ભક્ત છું, હનુમાન ચાલીસા દર શનિવારે કરું છું, પરંતુ આજ સુધી મને એવી કોઈ શક્તિ મળી નથી અથવા એવા મારા કામો થયા નથી, તો શું આ એક સચ્ચાઈ છે કે હનુમાન ભક્ત હોય એના કામ બધા થતા હોય અને દિવ્ય શક્તિ આવી જાય? હું ઉડી શકતો નથી હનુમાનજીની જેમ, હનુમાન ભક્ત છું, નાનપણથી હનુમાન ભક્ત છું, તેમ છતાં ઉડી નથી શકતો. શું કેવું છે તમારું આ બાબતે? એક તો પહેલી વસ્તુ છે, ભારતમાં 150 કરોડ લોકો છે, એમાં કઈ હનુમાનજી આ એક જ વ્યક્તિને દિવ્ય શક્તિ આપી, બીજું તો કોઈ નામ આવતું નથી. એમને ગઈકાલે જ પૂછવામાં આવ્યું કે તમે કોઈ એવું નામ દો કે આખા 150 કરોડમાં કોઈ બીજા વ્યક્તિને કોઈને આવી શક્તિ આપી, તો એને પણ કોઈ નામની ખબર નહોતી, એટલે માત્ર ને માત્ર પછી હનુમાનજીનું નામ બોલતા હતા કે હનુમાનજી. આપણે વાત છે કે પર્સનની વાત છે, માની લો કે આ બાગેશ્વરના ધીરેન્દ્ર શાસ્ત્રી છે માત્ર. હવે એને જે દિંડક લીલા ચાલુ કરી છે અને લોકોના અમારે ફેસ રીડિંગ આવે અને અમુક વસ્તુ કહી શકાય, પણ એ ગુઢ રહસ્ય પણ કે છે, તો એનો મતલબ એવો થાય કે આ ષડયંત્રનો ભાગ છે. સાયન્સની અંદર કોઈ પણ માની લો કે પ્રશ્નનો તમને હા કે નામાં જવાબ મળે, પણ બીજો જવાબ ન મળે. એમ અહીંયા પાછું શું છે કે અત્યારે રાજકોટમાં જે બાળક છે, બેબી છે, એ અત્યારે હોસ્પિટલમાં આઈસીયુમાં દાખલ છે, એ ત્યાં એના દરબારમાં ગયા હતા મધ્યપ્રદેશ, અને પછી દવા બંધ કરી દીધી. એમને કીધું કે ભાઈ આશીર્વાદ છે, અને અત્યારે કાયદેસર હોસ્પિટલમાં છે, અને એક મોટો ટોપ ઓફ ધી ટાઉનનો પ્રશ્ન છે રાજકોટમાં જ છે, અને એનો બધો બ્લેમ છે, આરોપ છે એ ધીરેન્દ્ર મહારાજના શાસ્ત્રી ઉપર ચડાયો છે. એ બધે જે તે હોય તે એની સાથે તમે એમ માનતા નહીં કે હું એની સાથે સંમત છું, પણ અત્યારે હકીકત છે કે એ હોસ્પિટલમાં છે. એક તો તમે જો મેં આજે પોલીસ કમિશનરને પેનડ્રાઈવ આપી છે, એમાં એક માનસિક દર્દી ત્યાં એની આવી દિવ્ય દરબારમાં જાય છે, અને એ બીમાર વ્યક્તિ છે, એટલે એ તો એને તો મગજના કામ કરતું નથી, એટલે એની સાથે એમ કે તું ફેંક દો મેરા આદેશ હે, એમ કરીને એવું વર્તન ખરાબ કરે છે કે તમે સાહેબ હું મારી પાસે છે, તમે મૂકો ટીવી ઉપર મૂકો તો પણ એમ થાય. કોઈ પણ માણસને લાગે કે આવું વર્તન તો કોઈ દી કોઈ ડાયો માણસ કે માની લો કે આવો કયા અમે સાધુ સંત તો કરી જ ન શકે, એને જો સંતની ઉપમા આપે કે આ સંતને આ તો માર્કેટિંગ વાળો સંત લાગે છે, આનાથી બીજું કઈ બીજું વધારે કઈ છે નહીં, અને એના એની આવી ઉપલબ્ધિથી સમાજને એક પણ ફાયદો નથી થયો, માની લ્યો કે રાષ્ટ્રને ફાયદો નથી, એવું એક કામ નથી એનું. તો અને એને ફિલ્ડ ઉપર કોઈ ગરીબ માણસને મદદ કરી, એના સ્વભાવ અને બિહેવિયર પ્રમાણે કોઈ ગરીબ માણસના આંગળે ચૂપડે જાય એવું પણ એનું વર્તન નથી. એટલે આ બધું બિહેવિયર ઉપરથી એના મોટા ચાપ ઉપરથી પણ ખબર પડે. હું એનો વિરોધી નથી, હજી તમને કહી દઉં, પરંતુ એની જે વર્તુણક છે અને જે અત્યારે ડિંડક કરે છે અને લોકોને ભાવનાઓ સાથે ખિલવાડ કરે છે, એની સામે જરૂર અમારો વિરોધ અને વાંધો છે. અમે એને કીધું કે અમારા રાજકોટમાં 50 જણા છે, એમાંથી એક તમે 10 જણાના નામ કહી દો, એ અશક્તિમાન છે, એ તો બધાને કઈ રીતે હોય તે એ રીતે બધા આગળ આવે, એવી કોઈ એને અમારા ખીચાની અંદર એટીએમના કાર્ડના નંબર કહી દે, આવો કોઈ જગતની અંદર પેદા થયો નથી, અને એમાં એની કોઈ શક્તિ કામ ન આવે. અને અમે એમ કહીએ હનુમાનજીની શક્તિ હોય તો એવું એવું આપણો કોરોના હતો, લાખો માણસો મરી ગયા, અને બધાય મંદિરો મસ્જિદો ગુરુદ્વારો બધા ધર્મના દરેક કોમના બધાય બંધ, ત્રણ ત્રણ ચાર ચાર પાંચ પાંચ મહિના કોઈ આંદોલન ન કર્યો કે ભાઈ અમારા ભગવાન છે એ હવે ખોલો દરવાજા, અમારે આરતી કરવી છે, ઘંટ વગાડો, તો કોઈ એનો આંદોલન કર્યું, અને રસી લેવા વિજ્ઞાન અને રસી આપી પછી બધા લોકો બહાર નીકળ્યા અને લોકોને આશ્વાસન મળ્યું. ત્યાં કોઈ કોઈ ચમત્કારી શક્તિ કે દિવ્ય શક્તિ કોઈ આગળ નતું આવ્યું, ત્યારે ક્યાં ગઈ હતી એની દિવ્ય શક્તિ? એટલે લોકોને ઉલ્લું બનાવવાના મૂર્ખ બનાવવાનું બંધ કરો. હવે લોકો જાગૃત થઈ ગયા છે, સોશિયલ મીડિયાનો જમાનો છે,
મારી વાતે ખોટી ઉભી નહીં રહી ભવિષ્યની અંદર. અમે 3200 થી કામ કરીએ છીએ ને આ રીતે અમે ફિલ્ડમાં કામ કરીએ છીએ, અમને એ લોકો ફેંકી દેશે. અને આ તો હજી ઉભરો છે, આસારામમાં લાખો કરોડો લોકો માથે હતા, આજે એ જેલમાં છે. એટલે આનું હજી કઈ કહી ન શકાય, પણ અત્યારે જે લોકોની સાથે ભાવનાઓ સાથે ખિલવાડ કરે છે એની સામે જરૂર વાંધો છે. એને દેશ હિતનું એક પણ કામ નથી કર્યું, બોર્ડર ઉપર એની જરૂર છે એવા સમાચાર આપી દે, આતંકવાદી કાશ્મીરમાં કેટલા છે એ કહી દે, આવી જરૂર છે આ દેશના હિતર બોમ્બ વિસ્ફોટ થાય તે બંધ થાય એના માટેના ઉપાયો બતાવે. હકીકતમાં કામ આ દેશ હિતનું કામ કરવાનું છે. હવા તમે ગરીબ માણસો ત્યાં હુઈ જાય છે અને ત્યાં બીમાર પડી જાય છે એની સામે તો દયા ખાવ તમે આયોજકો. આ દેશ ગરીબ છે એટલે અનેક સમસ્યાઓ છે, વસ્તુ વિકોટ છે સમસ્યા છે, ગરીબાઈ મહેંગાઈ આ બધી સમસ્યા છે, તવંગર ગરીબ આ તે આ સમસ્યા છે, જાત જાતના ભેદભાવ આ સમસ્યામાંથી એક સમસ્યા તો દૂર કરો. આવું કાંઈ કરતા નથી ને માત્ર દ્રીવ દરબારીઓજીને લોકોને મૂર્ખ બનાવો છો. હવે બંધ કરો તમે આવું બધું ઢીંડક. અને ભારતની અંદર આવી જરૂર નથી, એના ભારતની અંદર ઉપલબ્ધિ આવે, અમને દેશમાં એક સમસ્યા દૂર કરી દઈએ અમે એવી માગણી કરીએ. અમે એના ભક્ત થવા તૈયાર છીએ, પણ લોકોને ભાવનાઓ સાથે ખિલવાડ અને લોકો બધા મૂર્ખ છે એવું માનતા નહીં. અમે જો તમને એક દાખલો દઉં, ગેલિલીયો તો જે તે વખતે પૃથ્વી ગોળ છે એમ કીધું, તો આખા વિશ્વના ક્રિશ્ચિયન લોકો પોપ લોકો એમ કીધું કે પૃથ્વી તો ચોરસ છે સપાટ છે અને એને મૃત્યુ પછી પણ એને જગ્યા ન આપી અને પૃથ્વી તો ગોળ હતી એક જ વ્યક્તિ અને લાખો લોકો હતા એ એનું માનવા તૈયાર ન થયા કે ઘેટાની જેમ માનતા હતા બધા પોપ કેમ કરતા હતા. પછી 300 વર્ષ પછી બધા પોપને ભૂલ સમજાણી કે પૃથ્વી ગોળ છે ત્યારે એની ગેલિલીયો મૃત્યુ પામ્યો એ પછી 300 વર્ષ પછી બોલો અમે એની માફી માગીએ છીએ પૃથ્વી ગોળ હતી. એટલે એક વ્યક્તિ કહે એટલે એ કઈ ઈ સત્ય કહેતો હોય અને એ કઈ 300 વર્ષ પછી સત્ય જ રહ્યું છે એમ તમારા કોઈ પણ ઘેટા હોય 1 લાખ 2 લાખ કે 5 લાખ અને તમે અસત્યનો આશરો લીધો એટલે કઈ સત્ય નથી થઈ જતું. તમે હજી લોકોની ભાવના સાથે બંધ કરો અને ગતકડા બંધ કરો. ચોક્કસ પ્રમોદજી તમારી પાસે આવું પાછો, રીનાબેન તમારી પાસે આવું છું પછી આવું છું, આપણે રાજકીય ચર્ચા કરીશું, એ પહેલા પ્રમોદજીની પાસે જો. પ્રમોદજી સવાલ એ થાય છે કે બાબા બાગેશ્વર ધીરેન્દ્ર કૃષ્ણ શાસ્ત્રીના 3 કાર્યક્રમો છે, પહેલો સુરતમાં છે 26 અને 27, પછી 29 અમદાવાદમાં છે જેના તમે આયોજન કરી રહ્યા છો, અને પછી પહેલી બીજીએ રેસકોર્સ ગ્રાઉન્ડ રાજકોટમાં છે. ત્રણેય જગ્યાએથી ત્રણેય સ્થાનોથી, મારો સવાલ શાંતિથી સાંભળજો, ત્રણેય સ્થાનેથી અલગ અલગ પડકારો આપવામાં આવ્યા છે. સુરતમાંથી હીરાના વેપારીએ પડકાર ફેંક્યો છે કે 2 કરોડ પોલિસ્ડ હીરાનું પેકેટ છે એની અંદર કેટલા નંગ હોય એ જો ચિઠ્ઠીમાં મને બોલાવે અને ચિઠ્ઠીમાં લખીને આપે અને જો સાચું પડે તો એ 2 કરોડ એમના ચરણમાં ધરી દઈશ અને આજીવન ભક્ત થઈ જઈશ. અમદાવાદમાં ડૉક્ટર વસંત પટેલે કહ્યું જો દિવ્ય શક્તિ છે તો પછી કિડની અને કેન્સરના દર્દીઓને કેમ રાહત નથી અપાઈ શકતા, કેમ એમને સારું નથી કરાવી શકતા, કરાવી દો. ત્રીજો જે કાર્યક્રમ છે દિવ્ય દરબાર રાજકોટમાં છે, મેં શરૂઆતમાં જ કહ્યું કે જેમ સહકારી બેંકના અધિકારીએ પડકાર ફેંક્યો છે કે ગુજરાતમાં અને રાજકોટમાં ડ્રગ્સ ક્યાંથી આવે છે, કોના થ્રુ આવે છે, જો એ સાબિત કરી આપે ને જો પકડાય બધું, આ પોલીસ ગુજરાત પોલીસ પકડે તો એમને 5 લાખ એમના ચરણમાં ધરી દઈશ અને આજીવન ભક્ત બની જઈશ એમનો. શું આ ત્રણેય જગ્યા પર જે દિવ્ય દરબાર થવાનો છે બાબા આ ચેલેન્જ ઉપાડશે, પડકાર ઉપાડી લેશે, શું કહેવું છે તમારું? પડકાર ઉપાડવો ના ઉપાડવો એ એમની વિષયની વાત છે, બાકી પોતે ધીરેન્દ્ર કૃષ્ણ શાસ્ત્રીજી મહારાજ એ કહે છે કે લાખો લોકોને કેન્સર થયા હોય એમાં 250 માણસને કેન્સર દવાથી પણ મટે છે, દુવાથી પણ મટે છે. એટલે પોતે કહે છે દવા પણ લો દુવા પણ લો બંને કામ કરે છે અને હનુમાનજી મહારાજની શક્તિ પણ કામ કરે છે જે દુનિયામાં કોઈ ના કરી શક્યા. એ સંજીવની બૂટી લઈને હનુમાનજી મહારાજ લક્ષ્મણને જો જગાડી શકતા હોય તો આ દુનિયામાં કોઈ વસ્તુ અશક્ય નથી. દાવાનું પડકાર ઝીલવું ન ઝીલવું એ એમના ઉપરની વાત છે, અમે આયોજક છીએ બરાબર. બાકી તમને રાજકોટની વાત કરું, બાગેશ્વર સેવા સમિતિ રાજકોટ અને પુરુષોત્તમ પીપળિયાજીનું સમાધાન બંનેનું થઈ ગયું છે. VTVના માધ્યમથી બપોરે હું પણ નિહાળી લીધું એટલે રાજકોટનો આખો પ્રશ્ન સોલ્વ થઈ ગયો છે. હવે રહ્યું અમદાવાદનું વસંત ડૉક્ટરનું, તો એ પણ હું તમને કહું, બાગેશ્વર ધામ સેવા સમિતિ પોતે ગઢા ગ્રામની બાજુમાં કેન્સર હોસ્પિટલ પોતે ખોલવાની છે.
એ લોકો એમના ભક્તો બધા ભેગા મળીને ત્યાં તો એવું આયોજન છે, ભક્તો બનાવે, એક રૂપિયાનું પણ ચાર્જ લીધા વગર નિઃશુલ્ક ભોજન, નિઃશુલ્ક રહેવાનું અને નિઃશુલ્ક કેન્સરનો ઈલાજ થશે. દુનિયામાં કોઈ એવી હોસ્પિટલ હશે તો બાગેશ્વર દેસેવા ધામ, બાગેશ્વર ધામ સરકાર બનાવી રહી છે. સાંભળજો ધ્યાનથી, પોતે દાવા કરે છે હું નિઃશુલ્ક દરબાર કરું છું, ક્યાંય કોઈ જગ્યાએ લેતો નથી, પણ ભક્તો બનાવે હોસ્પિટલ, ભક્તોની ઈચ્છા છે તો એમાં હું શું કરું? એટલે ભક્તો બનાવી રહ્યા છે બધાએ ભેગા મળીને, એમને જાહેરાત કરી છે હોસ્પિટલ બનીને તૈયાર થશે, એમાં નિઃશુલ્ક સુવિધા આપવામાં આવશે, નિઃશુલ્ક ભોજન આપવામાં આવશે અને નીચે હનુમાનજી મહારાજનું મંદિર પણ હશે. હનુમાનજી મહારાજને દર્શન કરો, નિઃશુલ્ક ભોજન કરો અને નિઃશુલ્ક ઈલાજ કરાવો. એમના આશ્રમની અંદર લાખો લોકો આજે ભોજન કરે છે, કોઈની જોડે એક રૂપિયાનું પણ દાન લેવામાં આવતું નથી. એટલે જે લોકો પડકારની વાત કરે છે, એમનું એક સલાહ આપીશ કે તમે એકવાર તે જગ્યા ઉપર જાઓ, દર્શન કરો અને પછી તમારી મનની અંદર પડકાર આવે કે મારે પડકાર આપવું છે તો ચોક્કસ તમે પડકાર આપી શકો. અમદાવાદનું ગ્રાઉન્ડ શક્તિ ચોક સેક્ટર 6 ચાણક્યપુરી ગોતા વિસ્તારની અંદર હું એમને આમંત્રણ આપું છું જાહેર, તમે આવો દરબારની અંદર અને તમારું પડકાર લઈને આવો. મહારાજ શ્રી પડકાર ઝીલે અને તમને જવાબ આપે એ એમની વિષયની વાત છે. અમે તો આયોજક છીએ, અમે સુંદર વ્યવસ્થા કરી આપીશું, રહેવાની જમવાની એમની બધી વ્યવસ્થા કરીશું, અમારાથી બનશે એવી બની. બાકી રહી વાત એની, ડૉક્ટર ડૉક્ટરનું કામ કરે છે પોતે કહે છે, વકીલ વકીલનું કામ કરે, કથાકારો કથાકારોનું કામ કરે, કડિયા કડિયાનું કામ કરે, મિસ્ત્રી મિસ્ત્રીનું કામ કરે, એન્જિનિયર એન્જિનિયરનું કામ કરે, પોતપોતાની રીતે દુનિયામાં બધાએ પોતપોતાની રીતે જેમાં માસ્ટર માઇન્ડ ધરાવે છે કે જેમાં જેનું નોલેજ છે એ લોકો દુનિયામાં કરે છે. હું કોઈનો વિરોધ કરતો નથી, પણ મારું જે વિરોધ કરે છે એ કરે. એક વાર હું પડકાર ઝીલી લીધું, બે વાર પડકાર ઝીલી લીધું, હવે મારી પાસે એટલો ટાઈમ નથી કે હું ના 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 ના, જેમ વરસાદ પડે ના મેઢક બહાર આવે, બરાબર વરસાદ પડે અને આ મેઢક બહાર આવે ના, મેઢક સાંભળો છો? હા, મેઢક બહાર આવે બરોબર ના, એ રીતે નાના નાના મોટા મોટા જીવ જંતુઓ બહાર આવે, વરસાદ પૂર્ણ થઈ જાય એટલે આપોઆપ એ લોકો જમીનમાં દટાઈ જાય. એટલે પ્રોગ્રામ તો થવાનો, પ્રોગ્રામ ચોક્કસ સારી રીતે થશે. લાખો લોકોની દુઃખ જે છે, લાખો લોકોની માનસિક બીમારીથી પીડાઈ રહ્યા છે, લાખો લોકો શ્રદ્ધા લઈને આવે છે અને લાખો લોકોની શ્રદ્ધા એ દૂર કરે છે, એનાથી સારી વિશેષ વાત હું એમના માટે બીજું શું કહી શકું? હું આયોજક છું, જોડાયેલું છે એવું નથી, મારી જિંદગીનો પોતે અનુભવ હું કહું છું. હું તો પોતે ભાગવત કથાકાર છું, જ્યોતિષી છું, જ્યોતિષમાં વિશારદ થયેલો છું, સાહિત્યમાં માર્તંડ છું, બરોબર આટલી બધી ડિગ્રી લીધેલી છે, શાસ્ત્રી છું, આચાર્ય છું, બરોબર. છતાંય મારું પોતાનું અનુભવ કહું છું કે એક વાર બાગેશ્વર ધામ જેને ના જોયું હોય એ લોકો ગળા જાય, હનુમાનજી મહારાજના દર્શન કરે અને પ્રત્યક્ષ પોતે નિહાળે તો આ બધા સવાલો બંધ થઈ જશે. ચોક્કસ રીતાબેન, તમને છેલ્લો સવાલ કરું. બાબા બાગેશ્વર ધીરેન્દ્ર કૃષ્ણ શાસ્ત્રીના ફોલોઅર્સ બહુ બધા થઈ ગયા છે, આખા દેશમાં તેમના દિવ્ય દરબાર ચાલી રહ્યા છે, ઠેર ઠેર જઈ રહ્યા છે, ભક્તો પણ એટલા ઉમટી રહ્યા છે, અને જે જે રાજ્યમાં ગયા, બિહારમાં ગયા છેલ્લે, તો બિહારમાં સત્તાધારી પાર્ટીના પેટમાં તેલ રેડાયું, મહારાષ્ટ્રમાં ગયા તો ત્યાં વિપક્ષ જે છે હાલમાં એ લોકોના પેટમાં તેલ રેડાયું. તો જ્યાં જ્યાં જાય છે ત્યાં આગળ રાજકીય પક્ષોને કેમ પેટમાં તેલ રેડાય છે? કેટલાક રાજકીય પક્ષોને પેટમાં તેલ રેડાય છે, એની પાછળનું કારણ શું? એ લોકોને ટેન્શન કેમ થઈ જાય છે? એ લોકોને 2024માં બાબા બાગેશ્વરના નામે હિન્દુવાદી સંગઠન અથવા હિન્દુવાદી સંગઠન સાથે સંકળાયેલી પાર્ટીઓ મત લઈ જશે અને સરકાર બનાવી દેશે કેન્દ્રમાં, એવી દહેશત છે? શું શું કહેવું છે તમારું? સ્પષ્ટ રીતે બહુ દેખીતી વાત છે કે શરૂઆતમાં આપણે જોઈએ તો બાગેશ્વર ધામમાં ધીરેન્દ્ર શાસ્ત્રીજી જે હતા, લગભગ મારા ખ્યાલ પ્રમાણે એક શરૂઆત એમને કદાચ હિન્દુ સંસ્કૃતિની શરૂઆત થઈ હતી, હિન્દુ ધર્મ વિશે, પરંતુ પછી આ વસ્તુ આગળ વધતી ગઈ અને આજે ચમત્કારો ને શ્રદ્ધા અંધશ્રદ્ધા એના વિશે આગળ વધતા રહ્યા છે. એ મને એવું લાગે છે કે ક્યાંક એવી એમની છે કે હિન્દુઓનું એક કોરું બનીને તેઓ ઉભર્યા છે, હિન્દુત્વનું ક્યાંક લેબલ પણ એમને લાગે છે. હિન્દુ આપણે જોઈ ચુક્યા છે કે અગાઉ પણ આ બધા બાપાઓ હતા, પરંતુ અત્યારે જે હિન્દુ ધર્મનો જે કહી શકાય કે ઝંડો લઈને જે ઉભરી રહ્યા છે એ ધીરેન્દ્ર શાસ્ત્રી છે.
એટલે એક વસ્તુ મુખ્ય તો એક એ કામ કરે છે, પરંતુ છેલ્લી માહિતી એ પણ હતી કે લાલુ પ્રસાદ ના પુત્રી જે છે એ સિંગાપુર કેમને મળવા દોડી આવ્યા હતા અને એક પ્રોપ કર્યો છે. પરંતુ આ બધું એક્ચ્યુઅલ માં ખરેખર સાઈડ ની વાત છે, પરંતુ મારે કેવું છે કે હવે જયારે સમાપન થઈ રહ્યું છે એના વિશે તમે સારો પ્રસંગ કર્યો અભિજીતભાઈ, કે મારે તમને અભિનંદન. અન્યથા બીજી વસ્તુ છે કે આસારામની આપણે વાત કરીએ રાજકારણની સાઈડમાં મૂકીને, તો આસારામ બાપુનો એક એવો જમાનો હતો કે એવી ટોચ પર હતા કે લોકો એવું ડરતા હતા કે ફોનમાંથી પણ એ બૂટ મારશે તો શક્તિપાત કરશે, આવો ડર એક વ્યાપેલો હતો. અને તેઓ કરતા હતા એવું ઘણા લોકો કહેતા હતા, જોકે મને તો આવો વિશ્વાસ છે નહીં એક્ચ્યુઅલમાં. પરંતુ આ શું હતું, ખરેખર એક કહી શકાય કે તપાસનો વિષય છે, અથવા તો એટલી બધી એમની લોકો પર એક કહી શકાય કે નિયંત્રણ હતું એ પ્રકારનું. અને અનુયાયીઓ એટલા આંધળા હોય છે કે આપણે કહી શકીએ કે આપણા દેશમાં કરતા ઘેટાઓનું ટોળું એ તમારે શોધવા જવું પડતું નથી, જ્યાં ટ્રેન્ડ ચાલે એક ટ્રેન્ડ હોય છે. આપણ તમારે આજે આગળ આવવું હોય તો રાજકારણ ફિલ્મી દુનિયા અથવા ધર્મનું તમે કાટણીમાં જો પ્રેસ ખોલીને બેસી જાઓ તમે ચોક્કસ આગળ આવી જાઓ છો. તમને આવડવું જોઈએ, આવડતનો સવાલ છે. બાકી તમે લોકો પર એક જાદુ કરી શકો છો. તમે આજે 1.25 કરોડ પબ્લિક હોય કે 80 લાખ પબ્લિક હોય કે વોટએવર એનજીઓની હોય, એ બધા પર તમે જાદુ કરી શકો છો તમારું, અને તમે એને ફોલો કરી ફોલોઅર્સ બનાવી અને એને નિયંત્રણમાં કળાવી શકો છો. એ દેખી દી વાત છે. તમે જોવાનું એટલે આસારામ હું આટલી બધી વસ્તુ ખુલ્યા પછી પણ જોવો તો બાગેશ્વર ધામમાં પણ એક એવું ઝાડ છે એવું કહેવાય છે જાદુઈ ઝાડ, એને લીપીને તમે ભૂતને બોલાવી શકો છો, અથવા તો ભૂત જે હોય લોકોના શરીરમાં બહાર આવે છે એવી બધી કઈક વાયકાઓ છે એક્ચ્યુઅલમાં. પરંતુ કહેવાય છે કે એ વિશે કઈ બોલવું જાહેર થતું નથી અથવા કરવા દેવામાં આવતું નથી મંદિર તરફથી અથવા સ્ટાફ તરફથી. આ બધો એક વિષય પ્રકારનો છે કે આપણા ખરેખર જો આસારામ નો આટલો મોટો કાંડ બની ગયો હોય, લાખો લોકો છેતરાયા હોય, લાખો સ્ત્રીઓના શિરાળ ઉંટાયા હોય, લાખો કરોડોની સંપત્તિ જપ્ત થઈ હોય, તો ખરેખર શું આપણે થોડું અવેર ના થવું જોઈએ? લોકોને પણ એ સવાલ છે કે તમે ધર્મમાં માનો, તમે મોરારી બાપુને માનો, તમે ટાંગરેજીને અનુસરો સોરી માનો, પરંતુ તમે શ્રદ્ધાને શ્રદ્ધા સુધી સીમિત રાખો, અંધશ્રદ્ધામાં તબલી ન કરો. અંધશ્રદ્ધામાં જયારે તબલી થાય ત્યારે આજ નહીં તો કાલ આ બધું જયારે બહાર આવે છે ત્યારે પંજાબમાં રાત રાહી તમે જોશો કેટલા મોટા કાંડ કર્યા હતા. એટલે જ્યાં આખરેની ટોચ જે આવે છે એ ખરેખર કોઈ જગ્યાએ કદી સારી હોતી નથી. ધર્મના નામે જે આડંબરો થાય છે એ તમે જોતો એનાથી આખો ઇતિહાસ ભરેલો પડેલો છે. ત્યારે કોઈ પણ બાબાએ કોઈ પણ દેશનો ઉદ્ધાર કર્યો એવું ક્યાંય થતું નથી. નિત્યાનંદ સ્વામી મારા ખ્યાલથી જે વિદેશમાં આખો એક ટાપુ જે છે હિન્દુ ધર્મના નામે કોઈ ખોલીને બેસી ગયા છે, એનું નામ ભૂલતી ના હોય એ જ હશે. અને રાધેમાં હતા એ પણ તમે જોતો ગ્લેમરસ આખું લુક કરાવતા હતા અને લોકોને આજી નાખતા હતા. તો રાધેમાં તો આવા ચમત્કારો માટે બહુ જાણીતા નતા લગભગ અત્યાર સુધીના ચમત્કાર કરતા હતા, તો તેમ છતાં પણ લોકો ગ્લેમરસ લુક રૂપથી અંતાઈ જતા હતા. ધર્મ એ ઘાટણી જ છે ખરેખર, પૈસા કમાવા માટેનું એક સાધન છે, તો લોકો કેમ નથી સમજતા એ સવાલ છે આજ. બરાબર, ચોક્કસ. જયંતભાઈ, રીનાબેન, પ્રમોદજી, આપ ત્રણનો ખૂબ ખૂબ આભાર અમારી સાથે જોડાયા અને ચર્ચા નિર્ણયમાં ભાગ લીધો એ બદલ. તો દર્શકો, જે રીતે બાગેશ્વર ધામના પીઠાધીશ્વર ધીરેન્દ્ર કૃષ્ણ શાસ્ત્રી ગુજરાતની મુલાકાતે આવી રહ્યા છે, ત્રણ શહેરોમાં સુરત, અમદાવાદ અને રાજકોટ, ત્યાં દિવ્ય દરબાર યોજાવાનો છે, પરંતુ જે રીતે તેમનો દરબાર થવાનો છે અને શરૂઆત થઈ ગઈ છે, તૈયારીઓ આરંભાઈ છે, ત્યારે ત્યાં આગળ તેમને કેટલાક લોકો દ્વારા પડકાર આપવામાં આવ્યો છે. જેમ આપણી ચર્ચા નિર્ણયમાં જયંત પંડ્યા જોડાયા હતા, વિજ્ઞાન જાથાના, તેમણે પડકાર આપ્યો છે કે 50 જણ અમે અમારા સંસ્થાના જોડાય કથામાં આવવા, દિવ્ય દરબારમાં આવીશું, અમારા નામ જણાવી દો કે કોણ કોણ છીએ અમે લોકો, એવો પડકાર છે. હીરાના વેપારીએ પડકાર આપ્યો છે. આવા પડકારો આપ્યા છે ત્યારે બાબા બાગેશ્વર શું આ પડકારો ઝીલી લેશે કે પછી કોઈ રાજકીય પક્ષનો હાથો બનીને એના સંગઠનને અથવા તો એ પાર્ટીને મદદરૂપ થવા માટે 2024ની ચૂંટણીમાં મદદરૂપ થવા માટે આગળ આવતા હોય અને લોકોને એ દિશામાં લઈ જતા હોય, હિન્દુ રાષ્ટ્રની વાત કરીને? આ તો બધું થઈ જો ને તોની વાત, પણ હવે ખરેખર બાબા બાગેશ્વર જો દિવ્ય શક્તિ ધરાવતા હોય અને દિવ્ય દરબાર કરતા હોય અને જો એ કહેતા હોય સાચું પડતું હોય અને જે પડકાર આપવામાં આવે છે પડકાર પણ ઝીલી લે અને જો એ સાચી વસ્તુ કરી દેશે તો લોકોમાં એમના પર વિશ્વાસ વધી જશે. પરંતુ અત્યારે તો એક સવાલ એ જ છે કે આ શ્રદ્ધા ગણવી કે અંધશ્રદ્ધા, આને આસ્થા ગણવી કે પછી અંધશ્રદ્ધામાં લોકો દોડી રહ્યા છે, ગાડી દોડ લગાવીને આગળ વધી રહ્યા છે એ ગણવું, એ તો સમય કહેશે. પરંતુ એક વસ્તુ ચોક્કસ છે કે બાબા બાગેશ્વર ટૂંક સમયમાં ઘણા મોટા અને ઘણા ખ્યાતિ પ્રાપ્ત બાબા બની ગયા છે અને તેમના ફોલોઅર્સની પણ સંખ્યા વધી રહી છે, આવનારા સમયમાં પણ જોવા મળશે. પરંતુ
જે કંઈ છે એ બાબા બાગેશ્વર ઉપર ડિપેન્ડ કરે છે. બાબા બાગેશ્વર જો પડકાર ઝીલી લે અને પડકારનો જવાબ આપે અથવા તો સાચી વસ્તુ કહે તો લોકો ખરેખર અભિભૂત થશે, અને જો એ ના ઝીલે અને ના આપી શકે જવાબ, ખોટા જવાબ આપે, તો ચોક્કસ ક્યાંક ને ક્યાંક એ ઉઠા ભણાવવાના ધંધા છે, ધર્મના નામે ધતિંગ કરી રહ્યા હોય એવું લાગી એવું સાબિત થશે. પરંતુ ચર્ચા નિર્ણયમાં અત્યારે બસ આટલું જ. વધુ સમાચાર અપડેટ્સ માટે જોતા રહો ઇન્ડિયા ન્યૂઝ ગુજરાત, ગુજરાતી ધરકણ. નમસ્કાર.